નમસ્કાર, ભવિષ્ય દર્શન કાર્યક્રમ સાથે હું મનીષા. રાશિ ભવિષ્ય દિન વિશેષ પંચાંગ અંગેની માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જ્યોતિષ આચાર્ય મહેન્દ્રભાઈ પંડ્યા. મહેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં. સૌથી પહેલા આજનું પંચાંગ જણાવશો. જી, શ્રી ગણેશાય નમઃ. હિમજાસુતમ ભજે ગણેશ ઈશ નંદનમ એકદંત વક્રતુંડ નાગયજ્ઞ સૂત્રગમ રક્તગાત્ર ધૂમ્ર નેત્ર શુક્લ વસ્ત્ર મંડિતમ શ્રીકલ્પવૃક્ષ ભક્તરક્ષ તે નમો ગજાનનમ નમો નમો વિનાયકમ. સૌ દર્શક મિત્રોને જય ગણેશ, સુપ્રભાત. આજે ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની ત્રીજ કહેતા સંકટ ચતુર્થી છે. અનુરાધા નક્ષત્ર વરિયાન નામનો યોગ અને વિષ્ટિ નામનું કરણ, મતલબ રાશિ છે વૃશ્ચિક. ન નય અક્ષર છે. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે દિવસ આજનો મંગળમય રહેશે. જે કોઈ જાતકોનો જન્મ થાય એની વૃશ્ચિક રાશિ કહેતા ન અને ય અક્ષર ઉપર નામ રાખવાનું રહેશે. એકંદરે આજનો દિવસ ભગવાન ગણપતિને પૂજવાનો દિવસ છે. જય ગણેશ. મંત્રભાઈ, આ સાથે આજના દિન વિશેષ વિશે દર્શક મિત્રોને માહિતી આપશો. સંકષ્ટિ એટલે સંકટ ચતુર્થી. સંકટ ચતુર્થીમાં ભગવાન ગણપતિની પૂજા સાયંકાળે કરતા હોઈએ છીએ અને ચંદ્રોદય સમયે આપણે ભગવાન ગણપતિને લાડુનો પ્રસાદ ધરાવી અને જે ગણેશના ઉપાસકો છે 91 ઉપવાસ કરે છે અને એ સમયે ચંદ્રોદય થાય ત્યારે ભગવાન ચંદ્રનું દર્શન કરી અને ભગવાન ગણપતિની પૂજા કરી અને પોતે ઉપવાસ છોડે છે. તો આનું બહુ મહત્વ છે. કળિયુગની અંદર જાગતા બે દેવતાઓને આપણે પ્રાધાન્ય આપીએ છીએ, કલો ચંડી વિનાયકો. કળિયુગની અંદર ચંડી, ચંડી એટલે માં ભગવતી જગદંબા, જેને આપણે કુળદેવીના સ્વરૂપે ઓળખીએ છીએ અથવા માતાજીના ઘણા બધા સ્વરૂપ છે, અને વિનાયક, વિનાયક કહેતા ભગવાન ગણપતિ. તો આ દ્વાદશે તો વિનાયક, આજનો જે યુગ છે આજના યુગના એ ભગવાન ગણપતિનું નામ છે વિનાયક. અને એટલા માટે સિદ્ધિ પ્રદાયક ભગવાન વિનાયકની જ્યારે નામ આવતી હોય ત્યારે આપણે સિદ્ધિ વિનાયક કહીએ છીએ. સિદ્ધિ વિનાયકની ઉપાસના મિત્રો આપણે શેના માટે કરી રહ્યા છીએ એ મહત્વનું છે. કારણ કે ગોળ ઘરે બેસીને થાળીમાં ખાઈએ બપોરના સમયે અને હગઈનો ગોળ ખાઈએ, ગોળ એકનો એક હોય પણ છતાં બેનો સ્વાદ આપણને અલગ અલગ લાગે. અમુક વ્યક્તિઓ ગોળ ધાણા ખાધે હજી પચ્યા નથી, લગ્નમાં આવું છે બધું, પણ છતાંય ભગવાન ગણપતિની જ્યારે વાત આવતી હોય ને એમાં ગોળની વાત આવતી હોય ત્યારે મોદક પ્રિય મુદ મંગલદાતા વિદ્યાવારી સુબુદ્ધિ પ્રદાતા. વિદ્યાર્થીઓ માટે ભગવાન ગણપતિની ઉપાસના, યુવાનો માટે ભગવાન ગણપતિની ઉપાસના, વ્યવસાયાત્મક ક્ષેત્રમાં કામ કરીને આગળ વધવાવાળા વ્યક્તિઓ માટે ભગવાન ગણપતિની ઉપાસના, ધંધાર્થીને બેસીને ધંધો કરવાનો હોય એના માટે, હરીફરીને કામ કરવાનું હોય એના માટે, દરેક જગ્યાએ અલગ અલગ મંત્ર. ગણપતિ બાપા એક છે પણ એના અલગ અલગ સ્વરૂપો છે અને એવા 12 દ્વાદશ બાલ ગણેશનું જો સ્મરણ કરે તો એને દરેક પ્રકારની કાર્યની સિદ્ધિ થાય. પણ ક્યાં અને કેવી રીતની સિદ્ધિ જોઈએ એ મહત્વનું છે. પણ આજે જ્યારે સંકટ ચતુર્થી હોય અને આપણું તો ધ્યાન ક્યાં હોય, મોટા ભાગે પૈસામાં હોય, ધનમાં હોય, અને મોટા ભાગે આપણે એટલા માટે જોતા હોય કે ભાઈ ધન ક્યાંથી પ્રાપ્ત થાય. આમ તો એમ કહેવાય છે ભાગ્ય વગર તો કંઈ મળતું નથી, કારણ કે સમય ભાગ્યની સાથે ખુલે છે અને ભાગ્ય જ્યારે પ્રબળ બને ત્યારે પરિણામો મળે છે. પણ ઈશ્વર આશીર્વાદ આપે ત્યારે વસ્તુ સારી સફળતા મળે, કારણ કે સીડી ચડવાની જગ્યાએ લિફ્ટથી ચડો. ચડવાનું છે બે સરખું પણ લિફ્ટથી ઝડપથી પહોંચાય. ભગવાનના આશીર્વાદ મળે તો ચોક્કસ સારી સફળતા મળે. તો આજ આપણે એવી વાત કરી લઈએ કે ભગવાન ગણપતિની કઈ પૂજા કરવાથી આપણને સારી સફળતા મળે, લક્ષ્મીની પ્રાપ્તિ થાય, લક્ષ્મી ઘરમાં ટકે, માનસિક ઉચાટ ન થાય, આ બધા શેના કારણે થાય, તો કે ભગવાન ગણપતિની પૂજાના કારણે. તો આજે દિવસ દરમિયાન બને ત્યાં સુધી ભગવાન ગણપતિની જ્યારે આપણે નામ જાપ કરતા હોય ત્યારે યાદ રાખજો, ઘઉંના દાણાને લેજો, ઓમ ગંગ ગણપતયે નમઃ, ઓમ ગંગ ગણપતયે નમઃ એમ કરતા કરતા એક એક દાણો કાઢતા જજો. આખા દિવસ દરમિયાન જ્યારે પણ સમય મળે ત્યારે આ રીતે ભગવાન ગણપતિનું સ્મરણ કરતા રહેજો. આજના દિવસ માટે સવારથી માંડી અને સાંજ સુધી જો ભગવાનનો ગણપતિનો એક અખંડ દીવો આપણા ઘરમાં હોય તો આપણને સારી સફળતા અપાવશે. કારણ કે આ અગ્નિ છે આપણો કર્મનો સાક્ષી છે, તો એવા સમયે આ દીવો આપણા માટે લાભપ્રદ રહેશે. ત્રીજી વસ્તુ, મંત્ર જાપ કરવાની હોય ત્યારે ઓમ ગંગ ગણપતિ એના મંત્રનો જાપ કરો. સ્તોત્ર કરવા હોય તો ઘણા બધા સ્તોત્ર છે, સંકટનાશન ગણેશ સ્તોત્ર છે, અથર્વ શ્રી છે, ઘણા બધા ગણપતિ, પણ મંત્રની વાત આવે ત્યારે ઓમ ગંગ ગણપતિ એનો આ મંત્ર એક એક ઘઉંનો દાણો અલગ અલગ કાઢતા જાઓ. હવે આ વસ્તુ ધ્યાનમાં રાખો કે સાયંકાળ થાય એટલે આ બધા ઘઉંને પલાળી અને મૂકી દો બાજુમાં, આવતીકાલે સવારમાં એને ગાયને ખવડાવવાના છે. રાત્રિ દરમિયાન જ્યારે ચંદ્રનો ઉદય થાય ત્યારે ઘરમાં કોઈ પણ કરન્સી હોય, ચાહે 50 રૂપિયાની નોટ હોય, ચાહે 100 રૂપિયાની નોટ હોય, ચાહે 2000ની નોટ હોય, જે કંઈ અનુકૂળતા પ્રમાણે એ નોટ ઉપર 5 ચાંદલા કરજો. કારણ કે 5 ચાંદલા એના માટે છે કે મધ્યમાં ભગવાન ગણપતિ છે, બે બાજુ રિદ્ધિ અને સિદ્ધિ છે અને બે બાજુ લાભ અને શુભ છે. આપણે 5 ચાંદલા તો કરીએ છીએ પણ ખબર નથી 5 ચાંદલા શેના કરીએ છીએ. તો 5 ચાંદલા ભગવાન ગણપતિના જ છે, સ્વસ્તિક બનાવીએ ભગવાન ગણપતિનો જ છે. તો 5 ચાંદલા કરીને ભગવાન ગણપતિને પ્રસાદ તરીકે ચંદ્રોદય સમયે ધરાવવામાં આવે, ત્યારબાદ ગોળનું નિવેદ ભગવાનને ધરાવી પછી પ્રસાદ લેવામાં આવે. અને આજે ભગવાન ચંદ્રના ઉદય સમયે જ્યારે આ પૂજા કરેલી હોય અને એવા સમયે ભગવાનને નોટ બતાવી અને પછી એ નોટને તિજોરીમાં મૂકી દઈએ, આવતા મહિના સુધી જ્યારે સંકટ ચતુર્થી ન આવે ત્યાં સુધી નોટની દરરોજ પૂજા કરીએ, ઓમ ગંગ ગણપતયે નમઃ આ મંત્રના જાપ કરીએ, તો ચોક્કસ ધન ક્ષેત્રની અંદર સારી પ્રગતિ થાય. કદાચ કોઈ નાણું ફસાયું હોય, અટવાયા હોય, પૈસા આવતા ના હોય, ઉધારી થઈ ગયેલી હોય, ચૂકવાતી ના હોય, આવી બધી બાબતોમાં ભગવાન ગણપતિ આપણા માટે આશીર્વાદરૂપ બને છે.
तो आ आशीर्वादमय भगवान गणपति की पूजा जो आज दिवस में आ रीते कर तो दरेक प्रकार की सफलता की प्राप्ति थाय तो आ भगवान गणपति की बात है। आम तो एम कहवाये उपवास करव जो न थाय तो एकटाणु करव जो न थाय तो भगवान गणपति बने आज दिवस में नाम लेवा जो जटलू भगवान गणपति आप तो निर्विघ्नम मम संसारे निर्विघ्नम वाणिज्यम सदा और निर्विघ्नम धनपुत्रादि कोना गणेशस्य प्रसाद तो भगवान गणपति प्रसाद प्राप्त थे आज दिवस में तो बड़ी ज वस्तु आप सरल बनी जैसे। जय गणेश। भगवान गणपति चतुर्थी है आम तो त्रीज है चतुर्थी है चार नो अंक बे वत्ता बे तारीख प्रमाण पर जोईए तो आज नो अंक चार थाय मतलब चार द्वारा शुभत्व की आपने प्राप्ति थाय बपोर ना बार कलाक ने बार मिनिट थी माडी और एक कलाक ने बे मिनिट ना समय ने अपने अमृत समय कही अमृत वेला कही है अभिजीत समय है कोई पर सारू काम करू हो तो आ समय दरमियान आपणे करी शकीए छीए पर साथे राहु काल ने पण ध्यान में राखवानो होय छे कारण के घणी वखत एवुं थाय छे के आपणे ज्यारे काम करता होईए त्यारे घणी वखत सारा काम करीए छीए तो परिणामो नथी मळता होता एनुं कारण कदाच सारा समय काम नथी कर्युं माटे तो आवो कयो खराब समय छे आजे तो के आजे राहु काल अत्यारे शुरू थशे सवारमां 7 कलाक ने 53 मिनिट थी 9 कलाक ने 16 मिनिट नो जे समय छे ए राहु काल मानवामां आवे छे तो आ समय दरमियान कोई पण प्रकारना कार्य करीए तो कदाच सफलता धारी न पण मळे तो सारा समय में सारू कामकाज करूँ कारण खेडूत नो दीकरो वरसाद आवे अने वावे तो उगे बाकी उनाळामां जईने खेतर में उभो रहे अने कहे मारू खेतर छे बीज वावे तो उगे नहीं कारण तापमां बढ़ी जाए एम सारा समय करेलू सारू कर्म आपणने सारा परिणामो आपे छे। जय गणेश। महेन्द्रभाई राशि की बात करिए तो मेष वृषभ अने मिथुन राशि जातकों आज नो दिवस केवो रहेशे कल्प वृक्ष समान भगवान गणपति नीचे आप जय बैठा हो तरह व्यक्ति कोई दरिद्र के दुखी न हो आज मेष राशि के जेनी अक्षर अल अने ई है कौटुंबिक बाबतों में आज दिवस में भगवान गणपति की कृपा थी एना घर में तनाव थोड़ो ओछो थशे मानसिक अशांति कदाच हशे तो घटशे आज दिवस में आर्थिक बाबतों में खूब सारो सुधारो भगवान गणपति की कृपा थी जोवा मळशे धंधा में पण लाभदायी रहेशे आज दिवस में कोई पर प्रवास करवानो धंधा के प्रवास पण लाभदायी दे शक्यता है बाळकोनी तबियतनी बाबतमां थोड़ी चिंता आजना दिवस माटे राखवी पड़े एवा योग अहींया चंद्रबळना आधारे मेष राशिना जातकोना देखाई रह्या छे। वात करीए वृषभ राशिनी तो बहु जेना अक्षर छे वृषभ राशिवाळा जातको माटे आवक अने जावक आजे बंने वधुशे नहीं कशी आवक पण नहीं वधे ने जावक पण नहीं वधे मतलब समांतर रहेशे आजनो दिवस शेर बजार अथवा एने लगता कोई प्रकारना कामकाज करवाना होय धार्मिक प्रवास करवानो होय यात्रा करवानो होय परिवारने साथे लई अने भगवानना दर्शन करवाना होय कोई जग्याए बहार फरवा जवानुं होय तो आजना दिवस माटे करेलुं आयोजन तमारा माटे सफळतावाळुं रहेशे घरेलू कामकाजमां पण खूब ज सारो लाभ थशे पण खास करी अने पोतानी बुद्धिनो उपयोग तो करजो ज पण साथे साथे वडीलोना वातोमां पण विश्वास राखीने आजना दिवस माटे आगळ वधजो कारण के आ प्रमाणे राखेलो विश्वास तमारा माटे आजे अमृत बनी जशे। आ छे वृषभ राशिना जातको मिथुन राशि कहो छो ने कहो अक्षर छे तो मिथुन राशिवाळा जातको माटे तमारा कामकाज में थोड़ू वधारे ध्यान आपवू पड़शे आजना दिवस माटे नवा कोई पण कामकाज करवाना होय तो सारा लाभनी शक्यताओ छे तमारे भागीदारी वाला कामकाज करवाना होय भागीदारो साथे कामकाज करवाना कोईना भरोसे कामकाज करवाना होय तो पण खूब ज सारो सहयोग आजे तमने प्राप्त थशे कारण के कामकाज में राहत अनुभवी शकाय आवुं चंद्रनुं बळ अने भगवान गणपतिना आशीर्वाद पछी बीजुं शुं कहेवानुं। जय गणेश। महेन्द्रभाई कोलर आपणी साथे जोडाई गया छे सत्यमभाई नड़ियाथी जोडाया छे सत्यमभाई आपनो सवाल जणावो छो। हेलो जी મારા દીકરાની જન્મ તારીખ 16/3/88 16/3/1988 સમય હા સમય સવારે 3:15 ને સાડા 11 નો અમદાવાદ બરાબર છે શું પ્રશ્ન છે આ પ્રશ્નમાં બે વસ્તુ છે કે એક તો યુએસએ છે અને ગ્રીન કાર્ડ ક્યારે મારો છે અને એમના લગ્ન યોગ ક્યારે છે અચ્છા શું નામ છે ભાઈનું જયદીપભાઈ જયદીપભાઈ કુંડળી પ્રમાણે કુંભરાશિ આવે છે તો શું કરીશું હા તત્વ એ પ્રમાણે કરો રાશિ પ્રમાણે નામ નથી રાખ્યું ના ઓકે સિંહસ્યાધિપતિ સૂર્ય કુંડળીની અંદર ચોથા સ્થાનમાં બેઠેલો છે તમારા પરિવારમાં એટલે એના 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 મોસાળમાં કોઈ જો પરદેશ રહેતું હોય તો આની શક્યતાઓ પ્રબળ બને છે અથવા તો કોઈ પણ ત્યાં લેન્ડ એટલે કે જમીન રાખીને રહેતા હોય દુકાન રાખીને રહેતા હોય સ્ટોર બનાવેલો હોય અને એવા કોઈ પણ વ્યક્તિના આગ્રહથી કદાચ જવાનું થાય તો શક્ય બને છે ચોથું સ્થાન એ વિદ્યાસ્થાન છે તો વિદ્યા પ્રાપ્તિ માટે ભણવા માટે જવાનું હોય અથવા તો અભ્યાસના ક્ષેત્રે આગળ જવાનું હોય તો એના માટે સારી સફળતાના યોગો દેખાય છે પણ સ્વતંત્ર વ્યવસાય કરવાનો હોય એ પ્રમાણે H1 કે એવું કોઈ જવાનું હોય PR કરીને જવાનું હોય તો કદાચ શક્યતાઓ કુંડળીના આધારે થોડીક ઓછી દેખાઈ રહી છે આ કુંડળીનું બળ છે લગ્નની વાત આવતી હોય ત્યારે શુક્ર અને ગુરુ સાથે જોડાયેલા છે હજી થોડી વાર છે રાહુ ચંદ્ર અને બુધ સાથે જોડાયેલા છે રાહુ અને ચંદ્ર બેઠેલા છે તૃતીય પરાક્રમ સ્થાનમાં 100% જ્યારે જોઈતું હોય ત્યારે 60% જ મળે કાયમ માટે ગમે તે આપણે મહેનત ઓછી કરી એવું નથી પણ ભાગ્ય આપણને એટલું પ્રમાણે પ્રાપ્ત થઈ રહ્યું છે એનું મૂળ કારણ રાહુ સાથે બેઠેલો આ સૂર્ય એ તૃતીય પરાક્રમ સ્થાનમાંથી ભાગ્ય સ્થાન ઉપર પૂર્ણ દ્રષ્ટિ કરે છે જ્યાં કેતુ મહારાજ બિરાજી છે બીજી વસ્તુ છે અંગાર યોગની મંગળ અને શનિ આ બંને ગ્રહો બેઠેલા છે દેહભાવની અંદર ધનાધિપતિ ગુરુ જે લગ્ન છે પાંચમા સ્થાનનો મતલબ કે બુદ્ધિ તો ભગવાને ખૂબ જ સારી આપી છે પણ ક્યાંક ને ક્યાંક અડચણો બધી રહ્યા કરે છે
તો નાની નાની સમસ્યાઓ છે એના સમાધાન આપણા શાસ્ત્રોમાં બતાવેલા હોય એ પ્રમાણે વૈદિક પદ્ધતિ દ્વારા કરી લેજો, ચોક્કસ સારી સફળતા મળશે. જય ગણેશ. મહેન્દ્રભાઈ જયશ્રીબેન જોડાઈ ગયા છે સુરેન્દ્રનગર થી. જયશ્રીબેન આપનો સવાલ જણાવશો. હેલો. હેલો. હા હા, હું જયશ્રીભાઈ બોલું છું. પણ તો પછી ઓછું ખાવાનું રાખો ને, ગળ્યું કેમ, ગળું બેહી ગયું? ના ના, નથી બેહી ગયું. કોના માટે પૂછવું છે? મારે મારા ભાણભા માટે પૂછવું છે. ભાણભાનો જન્મ તારીખ? ભાણભા જન્મ તારીખ 10/1/93. 10/1/1993 સમય? સમય બપોર ના 1 વાગે. બરાબર છે. શું પ્રશ્ન છે ભાણભાનો? એનું નામ શું? ભાણભા ને નોકરી નો ચાન્સ છે કે નથી? લગ્ન નું? લગ્ન નું પછી. પછી એટલે પૂછવાનું ખરું એમ ને? હા, લગ્ન નું પૂછવાનું જ છે. બીજું કઈ પૂછવાનું છે? ના બસ એટલું. તો મારે તમને યાદ કરાવવું પડે, બોલો. હા, તુલા દીપ શુક્ર એ 7મા સ્થાન નો માલિક છે અને 11 સ્થાન માં બેઠેલો છે. મતલબ કે પ્રાઇવેટ કોઈ પણ સારી જોબ મળતી હોય તો એનો સ્વીકાર કરી લેવો જોઈએ. ઘણી વખત આપણે સરકારી નોક તરફ લોટ મૂકતા હોઈએ, એના માટે પરીક્ષાઓ આપવાની આપતા હોય છે, પરિણામ શું મળે છે? ઘણી વખત એવું બનતું હોય બધી જ પરીક્ષાઓ આપ્યા પછી ક્યાંક ને ક્યાંક બીજે જોડાવું પડે, પણ એના કરતા પહેલેથી જ જો આ પ્રમાણે લેસન કરીને આગળ વધ્યા હોય જન્મકુંડળીના આધારે તો સારા પરિણામો પ્રાપ્ત થાય. બીજું, ભાગ્યસ્થાનનો માલિક એ બૃહસ્પતિ કરતા ગુરુ છે. ગુરુ 6ઠા સ્થાનમાં મતલબ નોકરીથી સફળતા આપે. કર્મક્ષેત્રમાં આજીવિકાના સ્થાનમાં શનિ બેઠેલો છે. હવે આ જ શનિ જો કુંડળીમાં જોવા જઈએ તો એ પાછો 11મા સ્થાનનો પણ માલિક બને છે. તો શનિ એ હંમેશા ધર્મ પ્રત્યે, શનિ એ ધંધાકીય ક્ષેત્રમાં આગળ વધવા માટે સારી પ્રગતિ આપે, પણ કોઈનો સહકાર જો એને મળે તો એને સારી સફળતાની પ્રાપ્તિ થાય. કર્ક રાશિનો ચંદ્રમાં ખૂબ જ સારો છે, પણ આશ્લેષા નક્ષત્ર છે, મતલબ આશ્લેષા નક્ષત્રની જો પૂજા કરાવી નાખી લે તો કોઈ વાંધો નથી. બીજી વાત, મારે આંખે ઉડી નીકળે, એક અહીંયા 8મા સ્થાનમાં રાહુ બેઠેલો છે. તો રાહુ ક્યાંક ને ક્યાંક પિતૃદોષ કરે છે, તો પિતૃદોષનું યોગ્ય નિવારણ પણ જો આ પરિવારમાં થઈ જાય તો દરેક પ્રકારના કાર્યક્ષેત્રમાં આવતી અગવડો પણ દૂર થાય અને આગળ જતા જ્યાં જ્યાં એને પરિણામો સારા મળવા જોઈએ ત્યાં પિતૃઓની કૃપાથી એને ચોક્કસ પ્રાપ્ત થશે. બેન, જય ગણેશ. મહેન્દ્રભાઈ, અન્ય રાશિની વાત કરીએ તો કર્કસિંહ અને કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? ડો અને હ એવા કર્ક રાશિવાળા જાતકો માટે તમારા આત્મીયજનોના સુખમાં આજના દિવસ માટે વધારો થશે. કોઈ પણ જાતના ખોટા વિચારો આજે કરશો નહીં, કારણ કે એ વિચારો તમને નુકસાન જ કરાવશે. આ બાબતનું ધ્યાનમાં રાખજો. સંતાનોના પ્રશ્નમાં વિશેષ ધ્યાન આપી શકશો. નાના પ્રવાસના પણ યોગ બની રહ્યા છે, કામકાજમાં વધારો થાય તેવા પણ યોગ બની રહ્યા છે. આગળનો કોઈ મોટો પ્રવાસ કરવાનો હોય તો આજથી એનું લેસન કરી લેજો, કારણ કે શક્યતાઓ છે આજના દિવસ માટે. કર્ક રાશિના જાતકોનો આજનો દિવસ કંઈક આવો જ રહેશે. સિંહ રાશિ, કર્ક પછી તરત સિંહ રાશિ આવે, જેના અક્ષર મ અને ટ છે. નાના રોકાણો માટે સમય સારો છે. સાથીદારોનો સહયોગ તમારા કાર્યમાં રાહત અપાવશે. સોમાન પ્રત્યે સભાન રહેજો આજના દિવસ માટે. ખોટી વાતો અને ખોટા વ્યવહારોથી જેટલા દૂર રહેશો એટલી સફળતા તમને નજીકથી પ્રાપ્ત થશે. કન્યા રાશિ, પોઠો અને એનો અક્ષર છે, તો કન્યા રાશિના જાતકો માટે ધંધાકીય લાભની સારી શક્યતાઓ દેખાય છે. મોટા રોકાણમાં કામ કરવાનું થાય થોડું ધીરજથી કરજો. જીવન સાથી સાથે વધારે વધારે સમય પસાર કરવા માટે પ્રયત્ન કરજો. તમારી કાર્યશક્તિ પર વિશ્વાસ રાખજો. બને ત્યાં સુધી એસિડિટી ન થાય એવા તીખા ભોજનથી આજના દિવસ માટે જો દૂર રહેશો તમારું સ્વાસ્થ્ય પણ આજે સારું રહેશે. જય ગણેશ. બિલકુલ મહેન્દ્રભાઈ, ચર્ચામાં જોડાયેલા રહીશું. અન્ય ચર્ચાને આગળ વધારીશું તે પહેલા રોકાઈએ ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં એક બ્રેક માટે. ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. મહેન્દ્રભાઈ પંડ્યા આપણી સાથે ચર્ચામાં જોડાયેલા છે. ચર્ચાને આગળ વધારીએ મહેન્દ્રભાઈ, તુલા વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? તુલા રાશિ એટલે જેના અક્ષર છે ર ને તો, આજે તમારા કાર્યશક્તિમાં વિશ્વાસ રાખજો, કારણ કે સારી સફળતા આજે તમને પ્રાપ્ત થવાની છે. ભાગીદારી વાળા કોઈ પણ પ્રકારના કામકાજ કરવાતા હોય તો ખૂબ સારો લાભ છે. પ્રવાસથી આજે દૂર રહેજો આજે, કારણ કે કોઈ પણ જાતના નાના મોટા પ્રવાસો કદાચ નુકસાન ન કરાવે એના માટે થોડી કાળજી રાખવી પડશે. અને કદાચ જો પ્રવાસ કરવા પડે તો ભગવાન ગણપતિ બાપાનું નામ લઈને ગોળ ખાઈને પ્રવાસ કરજો આજનો દિવસ, તો જ સારો રહેશે. નોકરિયાત વર્ગને કોઈ સારી અને નવી ઓફરો આવે તો સ્વીકારી લેજો, કારણ કે આજનું ચંદ્રબળ તમારા માટે ખૂબ જ સારું છે. વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષર છે, તો વૃશ્ચિક રાશિવાળા જાતકોને ધંધાને લગતા પ્રશ્નોમાં ચોક્કસ એક સારું નિરાકરણ આવશે. ભૌતિક સુખ સુવિધાઓમાં તો વૃદ્ધિ થવાની છે, સાથે સાથે સામાજિક જવાબદારી પણ આજના દિવસ માટે વધે તેવી વૃશ્ચિક રાશિના જાતકોના યોગ બની રહ્યા છે. ધનરાશિ, ભ અને ઢ અક્ષરવાળા જાતકો માટે વડીલોની રાહબરી નીચે જો ચાલશો તો ખૂબ જ સારું કામ થશે. આજે સ્થાવર મિલકત લેવાના પણ યોગ બની રહ્યા છે. નવું ઘર નોંધાવાનું અથવા તો નવું કોઈ કામકાજ કરવાનું, આમ તો પિતૃઓનો આ દિવસ ચાલુ થઈ ગયા છે. પિતૃઓના આશીર્વાદ લઈને કરજો. સહકારમાં ચાલ્યો સહયોગ તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે. જય ગણેશ. મહેન્દ્રભાઈ, કોલર હસમુખભાઈ જોડાઈ ગયા છે વડોદરાથી આપની સાથે. હસમુખભાઈ, આપનો સવાલ જણાવો. જય ગણેશ. જય ગણેશ હસમુખભાઈ, કેમ છો? તબિયત પાણી હારા? હા, બાબાનો પ્રશ્ન છે. જન્મ તારીખ? 17/7/1997 નો જન્મ છે, વડોદરા. હવે એને ડિપ્લોમા ચાલુ છે, હવે આગળ એનો અભ્યાસ અને એનું કેરિયર કેવું રહેશે? ડિપ્લોમા શેમાં ડિપ્લોમા કરે છે? હવે બહુ મને ખ્યાલ નહીં, પણ એમ કે આગળનું એનું કેરિયર કેવું રહેશે નહીં ખબર. બરાબર, શુક્ર
ભાગ્યસ્થાન નો માલિક બની અને બેઠેલો છે દસમા સ્થાન ની અંદર. મતલબ કે શુક્ર પ્રધાન અથવા મંગળ પ્રધાન કોઈ પણ પ્રકારના અભ્યાસ ની અંદર જો આગળ વધીને કામકાજ કરતો હોય તો એને ખૂબ જ સારી સફળતા મળે. પણ સાથે સાથે આઠમા સ્થાનમાં રહેલો પેલો ચંદ્ર શનિ સાથે જોડાયેલો છે. ચંદ્રમા મનસો જાત, મનનો કારક ચંદ્રમા જયારે શનિ સાથે જોડાય ત્યારે આ યોગને વિષ યોગ કહેવામાં આવે છે. અને એમાં પાછું મેષ રાશિ, મેષ રાશિ એટલે ચંદ્રની નીચની રાશિ થઈ, જ્યાં ચંદ્ર ભાઈ શનિની નીચની રાશિ થઈ, તો શનિ એ નિર્બળ બની રહ્યો છે. રાહુ બારમા સ્થાનમાં છે, મતલબ કે સિંહ રાશિમાં રહેલો આ રાહુ અધિશત્રુ બની પિતૃદોષ પણ બનાવી રહ્યો છે. અભ્યાસ માટે થોડી તકલીફો તો રહેશે જ. અને એમાંય પાછું નથી કહેતા કે દારૂ પીધો અને પાછો વીસી કરડે. એક તો આ બધા ગ્રહો નબળા છે, પણ સાથે સાથે રાહુ અને કેતુની વચ્ચે બધા જ ગ્રહો આવી જાય છે. છઠ્ઠા સ્થાનમાં કેતુ અને બારમા સ્થાનમાં રાહુ, બધા જ ગ્રહો ત્યાંથી આ બાજુના ભાગમાં આવી જાય છે. મતલબ કાલસર્પ યોગ થાય છે. યોગ્ય દોષનું જો નિવારણ કરાવડાવવામાં આવે સારી સફળતા મળે. આપણે કાયમ કહેતા બી પૂજા વિધિ થતી હોય છે. પૂજા વિધિ શેના માટે થાય છે? રોગ મટે અંદરથી, પણ ઉપર પાટો બાંધતા હોય છે, બાંધતા હોય છે ને, અને દવા ઉપરથી લગાડતા હોય. ઉપરથી દવા લગાડવાનો મતલબ એવો થાય કે એને પ્રોટેક્શન મળે છે. બાકી શરીર જે રોગ છે એનો તો નાશ કરી શકવાની શક્તિ ધરાવે છે, પણ ઉપર જે પ્રોટેક્શન રાખી એના કારણે એ રોગ વકરે નહીં. આ જ પ્રમાણે ગ્રહો જ્યારે બંધનમાં આવતા હોય ત્યારે એક આપણને સૂચવે છે કે આ આ પ્રકારની ક્રિયા કરવાથી આ પ્રમાણે સારા પરિણામ મળે, એને જ આપણે વિધિ કહેતા હોઈએ છીએ. જય ગણેશ. મહેન્દ્રભાઈ શાંતિભાઈ ઉપલેટાથી જોડાઈ ગયા છે. શાંતિભાઈ આપનો સવાલ જણાવો છો. મારા દીકરાની તારીખ 2/10/98 સમય રાત્રે 12:15 વાગ્યે ને ગામ ખોરા તાગીર. બરાબર, શું પ્રશ્ન છે બાબા? શું પ્રશ્ન છે? એ અભ્યાસ કેવો રહેશે ને લગ્ન જીવન કેવું રહેશે અત્યારે થશે? 98 2008 ને 2018 કેટલા વર્ષ? 21 વર્ષ થયા ને. કન્યા રાશિમાં શુક્ર સૂર્ય સાથે જોડાયેલો છે. એક વસ્તુ આ, સૂર્ય કન્યા રાશિમાં 26 અંશનો છે, શુક્ર કન્યા રાશિમાં 22 અંશનો છે. 4 જ અંશનું અંતર શુક્ર અને સૂર્ય વચ્ચે છે. મતલબ પોતાની પસંદગીનું પાત્ર હોય, પ્રેમ વિવાહ હોય, અથવા તો સમાજ ગોળ જ્ઞાતિની બહાર જવાનું હોય, અથવા તો કોઈ પણ પ્રકારે આ રીતના વિવાહ યોગ, ગાંધર્વ જેને વિવાહ કહી શકાય, આવા યોગ પણ કુંડળીમાં બની રહ્યા છે. નોટ શ્યોર, પણ આવું હોઈ શકે. એક વસ્તુ આ લગ્ન જીવન માટે. હવે ભણતર અને આગળના કેરિયરની વાત કરવામાં આવે તો કુંભ રાશિનો ગુરુ કેતુ સાથે જોડાયેલો છે ભાગ્યસ્થાનની અંદર. સામે રાહુ અને મંગળ, ઉતાવળા સો બહાવરા અને ધીરા સો ગંભીર. કોઈ પણ અભ્યાસની અંદર જ્યારે કામકાજ કરવાનું હોય, નોકરીની અંદર કામકાજ કરવાનું હોય, ત્યારે બને ત્યાં સુધી ગુસ્સાનો ત્યાગ કરી અને આ પ્રમાણે જો કામકાજ કરશે, ઉચાટ ન રાખે અને કામકાજ કરશે તો સારી સફળતા દેખાશે. અને કદાચ જો આવું લાગતું હોય તો અંગાર યોગના દોષનું વિધિવત નિવારણ થાય જરૂરી છે. ગુરુ કેતુ સાથે ચાંડાલ યોગ છે તો ચાંડાલ યોગના દોષનું વિધિવત નિવારણ થાય. એક ચાંદીની સાધારણ, કોઈ વીંટીમાં કંઈ નંગ નહીં ચડાવશો તો ચાલશે, એક સાધારણ જેને છલ્લું કહેવાય હિન્દીમાં, એ જમણા હાથની ત્રીજી આંગળીમાં ચાંદીની વીંટી જો પહેરાવી દેવામાં આવે તો એને સારી સફળતા મળે. જે પાણી દિવસ દરમિયાન એને પીવાનું હોય, ગોળાની અંદર જો ચાંદીનો સિક્કો મૂકી પછી એ પાણી આખો દિવસ દરમિયાન પીવાનું હોય, અથવા ચાંદીના ગ્લાસમાં એ પાણી પીવે તો પણ એને સારી સફળતા મળે. ચાંદીની ડબ્બીમાં ચોખા ભરી અને પોતાના પૂજાના સ્થાનની અંદર મૂકી રાખે, અથવા પોતાની તિજોરીમાં મૂકી રાખે જ્યાં એની બધી વસ્તુઓ પડી રહેતી હોય, અને દરરોજ સવારમાં એનો સ્પર્શ કરી રીમ મહાલક્ષ્મી નમનો જાપ કરે, ચોક્કસ એને દરેક કાર્યમાં સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. મહેન્દ્રભાઈ છેલ્લી ત્રણ, મકર, કુંભ અને મીન રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? મકર રાશિ એટલે ખ અને જ જેના અક્ષર છે એવા જાતકો માટે આવકનું પ્રમાણ કદાચ જાવકના પ્રમાણ કરતા થોડું વધી શકે છે. મતલબ આવક સારી રહેશે, ભાગીદારો સાથે થોડો મતભેદ રહેશે, તબિયતની બાબતમાં સાચવવાનું રહેશે, મુશ્કેલીઓમાંથી ચોક્કસ એક સારો માર્ગ મળે એવા મકર રાશિના જાતકોના પણ યોગ દેખાઈ રહ્યા છે. કુંભ રાશિ ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકો માટે કામકાજમાં તો આવકના સારા યોગ બની જ રહ્યા છે. કામકાજમાં સાચવીને કામકાજ કરજો. નવા રોકાણ માટે સમય સારો નથી. બહારની ભાગાદોડીથી દૂર રહેજો. મુસાફરી જો કરેલી હોય તો આજના દિવસ માટે થોડીક આરામની જરૂર છે, થોડો આરામ કરી લેજો. મીન રાશિ દ ચ જ અને થ જેના અક્ષર છે એવા જાતકો માટે દેશ વિદેશમાં કામકાજમાં ખૂબ જ સારા લાભ થાય. પ્રિયજનનો વિયોગ રહેશે આજના દિવસ માટે. માલ મિલકતને લગતા પ્રશ્નોમાં ચોક્કસ થોડી મુશ્કેલી દેખાશે. નોકરિયાત વર્ગને મહેનતના પ્રમાણમાં ફળ થોડુંક ઓછું મળે એવી શક્યતાઓ પણ બની રહી છે. જય ગણેશ. બિલકુલ મહેન્દ્રભાઈ, ચર્ચાને આગળ વધારીશું તે પહેલા ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં રોકાય વધુ એક પ્રયત્ન.